મિત્રો, સ્વાગત છે તમારા એન્ટ્રી બ્લોગમાં. અત્યારે આપણે આવી ગયા છીએ રાજકોટમાં આવેલ રિજનલ એન્ડ સાયન્સ સેન્ટર. આપણે અહીં આવેલ ગેલેરીની મુલાકાત લઈ ત્યાંની માહિતી મેળવીએ. આ સાયન્સ સેન્ટર રાજકોટની બાજુમાં માથાપર ગામની બાજુમાં 10 એકર જમીનની અંદર બનાવવામાં આવેલ છે. આ સાયન્સ સેન્ટર અંદાજે 80-85 કરોડના ખર્ચે બનાવવામાં આવેલું છે. જો ટિકિટની વાત કરીએ તો જાહેર રજા તથા શનિ રવિના દિવસે 100 રૂપિયા અને બાકીના દિવસે 50 રૂપિયા રાખવામાં આવેલા છે અને સોમવારના દિવસે બંધ રાખવામાં આવે છે અને પાર્કિંગ ચાર્જ અલગથી વસૂલવામાં આવે છે. આ સેન્ટર વર્તુળાકારમાં 2 માળનું બનાવવામાં આવેલું છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અલગ અલગ 6 ગેલેરી અને પ્રથમ માળ ઉપર VR ઝોન, 3D હોલોગ્રાફિક્સ અને એગમેન્ટેડ રિયાલિટી ઝોન આવેલા છે, જેને ટિકિટ અલગથી લેવાની રહે છે. આગળ વધતા આપણને આ સેન્ટરની 3D બિલ્ડિંગ જોવા મળે છે. આ સાયન્સ સેન્ટરનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે 19 ઓક્ટોબર 2022ના દિવસે કરવામાં આવ્યું હતું. 6 ગેલેરી આ પ્રમાણમાં આવેલી છે. પ્રથમ ગેલેરી હાઉસ ઓફ વર્ક, એટલે કે સામગ્રી કેવી રીતે કાર્ય કરે છે તેના વિશે છે. પ્રથમ પ્રકાશ અને તેના સિદ્ધાંત વિશે માહિતી આપેલી છે. આગળ વધતા લાઇટ બલ્બ કેવી રીતે ચાલુ થાય છે તેના વિશે યોગ્ય માહિતી બતાવવામાં આવેલી છે. આગળ વધતા ટીવીનું મુખ્ય અંગ, એટલે કે કેથોડ રે ટ્યુબ CRT ની માહિતી બતાવવામાં આવેલી છે. આગળ વધતા ઓપ્ટિકલ સાધન, એટલે કે આંખોના ઉપયોગથી કામમાં લેવામાં આવતા સાધન જેવા કે માઇક્રોસ્કોપ, કેમેરો, ટેલિસ્કોપ જેવા સાધનોની માહિતી અને તેમની કાર્યપ્રણાલી બતાવવામાં આવેલી છે. ત્યારબાદ પ્રિન્ટર, સ્કેનર અને ઝેરોક્સ મશીન વિશે માહિતી આપવામાં આવેલી છે. અહીં વેન્ડિંગ મશીનની કાર્યપ્રણાલી દર્શાવવામાં આવેલી છે. અહીં આપણને કેમેરાને લગતી માહિતી આપવામાં આવેલી છે. આ પ્રિન્ટર, કેમેરા અને લેપટોપના અંદરના ભાગ વિશે માહિતી આપવામાં આવેલી છે. આ હોલોગ્રાફિક પ્રોજેક્શન વિશે માહિતી દર્શાવવામાં આવી છે. આગળ વધતા અવાજના સિદ્ધાંતો વિશે માહિતી બતાવવામાં આવી છે. અહીં આપણને 3D દિવાલ દેખાય છે અને તેના પર અલગ અલગ ચિત્રો મૂકેલા છે. આ ચિત્રોને અડતા તેનો અવાજ આપણને સંભળાય છે. આગળ વધતા ડોક્ટર દ્વારા વપરાશ કરવામાં આવતા સ્ટેથોસ્કોપની કાર્યપ્રણાલી અને અલગ અલગ સમયના અલગ અલગ સ્ટેથોસ્કોપની માહિતી દર્શાવવામાં અને બતાવવામાં આવી છે. ત્યારબાદ મ્યુઝિકના અલગ અલગ સાધનો 3D દિવાલ ઉપર બતાવવામાં આવ્યા છે, જેને અડતા તે સાધનોના અવાજ આપણને સંભળાય છે. ત્યારબાદ આધુનિક યુગના મોબાઈલની કાર્યપ્રણાલી દર્શાવતી 3D મેપ સિસ્ટમ બતાવેલ છે. સિગ્નલ એ રીતે મળે થાય ના મકાનોમાં લાઈટ હોય યાર. ત્યાંથી આગળ વધતા રેડિયો સંચાલનની કાર્યપ્રણાલી દર્શાવતી 3D મેપ સિસ્ટમ આવેલી છે. સિગ્નલ એક્સેપ્ટ કરે રહા, બધા ઘરમાં રેડિયો વાગે રહા, ઓલો મેઇન સર્વર હમે વાળો
ત્યાર પછી ઉર્જા અને તે ઉર્જાનો ઉપયોગ દર્શાવતી 3D દિવાલ ઉપર તેની કાર્ય પદ્ધતિ આપણે હવે ની હાલ તો એની રીતે જો ઓઇલ જઈ રીતે ગેસ વિન્ડ એ પવન ન્યુક્લિયર હવે હાઈડ્રો ઓકે. ત્યારબાદ સીલિંગ ફેન એટલે કે પંખાની કાર્ય પદ્ધતિ દર્શાવેલ છે. આગળ થર્મોમીટરની કાર્ય પ્રણાલી દર્શાવેલી છે. આગળ વધતા વરાળથી ચાલતા રેલવે એન્જિનની કાર્ય પદ્ધતિ દર્શાવેલી છે. હવે આપણે વીજળી એટલે કે લાઇટ મેળવવાના અલગ અલગ માધ્યમો વિશે જાણીએ. જો ઓલી લાઇટ આવી જાય ગ્રીડ સ્ટેશનમાં, ગ્રીડ સ્ટેશનમાં ન્યુક્લિયરમાં ગ્રીડ સ્ટેશનમાં જાય ને બંધ થઈ ગયો. હવે સુશાંત સોલર આમાં જો આ બધી ભેગી થઈ બરાબર અહીંથી આમાં જાય જો આ ગ્રીન લાઇન જાય રહી એમાં ગ્રીડ સ્ટેશનમાં પાણીના જહાજની કાર્યપ્રણાલી અને વિવિધ સમય ઉપયોગમાં લેવાતા અલગ અલગ વિમાન જહાજ દર્શાવેલ છે. ત્યારબાદ ન્યૂટનની ગતિના અલગ અલગ ત્રણ નિયમો અને કાર્ય દર્શાવતી 3D દિવાલ આવેલી છે. ન્યૂટનને આ જો એમાં સફરજન પડીને પથારી ફેરવી હવે આપણે વિવિધ સમયની વિભિન્ન પ્રકારની ઘડિયાળ જોઈએ. ત્યારબાદ સિલાઈ મશીનની કાર્ય પ્રણાલી, પછી વિવિધ પ્રકારના જૂના સમયથી લઈ આધુનિક યુગ સુધીના તાળાની માહિતી અને તાળા દર્શાવેલ છે. અહીં પ્રથમ ગેલેરી પૂર્ણ થાય છે. ગેલેરી નંબર 2 મશીન એન્જિનિયરિંગમાં આપનું સ્વાગત છે. અહીં આપણે મશીન એન્જિનિયરિંગ વિશે માહિતી મેળવીશું. અહીં પ્રવેશતા જ આપણને માનવ જીવનમાં મશીનનું મહત્વ દર્શાવતી માહિતી આપેલી છે. મેક ઇન ઇન્ડિયા થકી ભારત આજે વિદેશમાંથી મશીન મંગાવવાની જગ્યાએ પોતે ઉત્પાદન કરતું થયું છે. આની અંદર ગુજરાત રાજ્ય અને રાજકોટની ભૂમિકા તથા મેક ઇન ઇન્ડિયા વિશે માહિતી આપતો ચાર્ટ બનાવવામાં આવેલો છે. મનુષ્ય શરીર અલગ અલગ અંગોનું બનેલું છે, તેવી જ રીતે મશીન પણ અલગ અલગ ભાગોનું બનેલું છે, જેની માહિતી અહીં આપવામાં આવેલી છે. આ ગેલેરીમાં ઉદ્યોગો મશીન વિના કેવી રીતે રહી શકે તથા મશીનોના રોજિંદા જીવનમાં ઉપયોગ દર્શાવવામાં આવેલો છે.
સોલાર મોટર, ત્યારબાદ પવન ઉર્જા અને હાઇડ્રો ઉર્જાની માહિતી કે જેમાં મશીનનું કાર્ય શું છે તે દર્શાવતી 3D મેપ સિસ્ટમ બતાવેલ છે. ત્યારબાદ વરાળ દ્વારા ચાલતું રેલવે એન્જિન તથા વિવિધ સમયના વરાળથી લઈ ડીઝલ એન્જિન તથા ઇલેક્ટ્રિક એન્જિન કેવી રીતે ચાલે છે અને તેની માહિતી દર્શાવવામાં આવેલી છે. અહીં આ રેલવે એન્જિનોના સ્કેલ મોડેલ મૂકવામાં આવેલા છે. ત્યારબાદ ઓટોમોબાઈલ એટલે કે વિવિધ સાધનો જેવા કે બાઇકથી લઈ મોટા ટ્રક સુધીના એન્જિનોની કાર્યપદ્ધતિ તથા તેના સ્કેલ મોડેલ પ્રદર્શિત કરેલા છે. ત્યારબાદ વિવિધ પ્રકારના કટિંગ મશીન દર્શાવેલા છે. ત્યાર પછી વિવિધ પ્રકારના નાનાથી લઈ મોટા 3D પ્રિન્ટરો, મશીનો અને તેમાં વપરાતા સાધનો તેમજ તેની કાર્યપદ્ધતિ દર્શાવેલ છે. અહીં ગેલેરી 2 પૂર્ણ થાય છે. ગેલેરી 3 નોબેલ પ્રાઇઝ કે જે વિજ્ઞાન ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામ કરવા બદલ આપવામાં આવેલ નોબેલ પ્રાઇઝોની માહિતી અહીં દર્શાવવામાં આવેલી છે, જે વિવિધ દેશોના વિવિધ વૈજ્ઞાનિકોએ કરેલી શોધખોળ અને તેમના આપેલ અનુદાન માટે થઈ તેમને નોબેલ પ્રાઇઝ આપવામાં આવેલા છે તેની સંપૂર્ણ માહિતી અને કયા વર્ષમાં કયા વૈજ્ઞાનિકને કયો નોબેલ પ્રાઇઝ આપવામાં આવ્યો તેની માહિતી દર્શાવેલી છે. ભાગ 1માં આટલા સુધી. ભાગ 2માં આપણે રોબોટિક ગેલેરી, ગ્લાસ ગેલેરી અને જીવવિજ્ઞાન ગેલેરી વિશે જાણીશું. ત્યાં સુધી આવા અવનવા માહિતીથી ભરેલા તેમજ ઐતિહાસિક સ્થળો તેમજ ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલ NP વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો.